નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર 8 સિલિન્ડર ગેસના મફતમાં મળશે। 68.80 લાખ કુટુંબને 1000 મળશે। વીજળી બિલમાં સરકારે શું રાહત આપી છે તે તમામ માહિતી તમને આજના વિડીયોમાં જણાવશું। તો ખાસ વિડીયો ઉપયોગી છે, વિડીયો અંત સુધી દરેક મિત્રો ખાસ જોજો। મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો અને ઓલ ઉપર ક્લિક કરજો, જેથી મારી ચેનલ ઉપર જેવા વિડીયો અપલોડ થાય દરેક જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરી। હવે સૌથી પહેલા જોઈએ તો તમે ન્યૂઝપેપરનું કટિંગ જોઈ શકો છો। કોરોનાની આફતમાં સરકારની સંવેદના, ખેડૂતો ગરીબોને ₹6210 કરોડ રૂપિયાની સહાયની ચૂકવણી થઈ છે। હવે એમાં રાજ્ય સરકાર દ્વારા કયા લાભો અપાઈ રહ્યા છે અહીંયા તમે તે જોઈ શકો છો। તેની અંદર મોટાભાગના લાભો તો આપને ખબર છે, પણ 3 નંબરના મુદ્દાની અંદર તમે જોઈ શકો છો। રાજ્યના 68.80 લાખ જેટલા શ્રમિક કુટુંબને કુટુંબ દીઠ ₹1000 સહાય ડાયરેક્ટ બેંક ખાતામાં ચૂકવાશે। આ રાજ્ય સરકારની મોટી જાહેરાત છે કે 68.80 લાખ જેટલા શ્રમિકને ડાયરેક્ટ તેમના ખાતામાં ડીબીટી દ્વારા બેંકના ખાતામાં ચૂકવાશે। વીજળી બિલને લઈને જોઈએ તો એ પણ એક સારા સમાચાર છે। માર્ચ અને એપ્રિલ મહિનાના વીજળી બિલ ભરવાની મુદત 15 મે 2020 સુધી વધારવામાં આવી છે। કોઈ દંડ વસૂલ કરવામાં નહીં આવે। વીજ વિતરણ કંપનીને 450 કરોડનું આર્થિક ભારણ ઉઠાવશે। આ બે મહત્વના સમાચાર હતા કે શ્રમિકોને 1000ની સહાય અને વીજળી બિલમાં રાહત। હવે ગેસ સિલિન્ડરને લઈને શું જાણકારી છે તેની વાત કરી। અહીંયા તમે જોઈ શકો છો, પ્રધાનમંત્રી ગરીબ યોજના હેઠળ લાભાર્થી વિનામૂલ્યે સિલિન્ડર મેળવી શકે તે હેતુસર તેલ કંપનીઓએ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ 7.1 કરોડ લાભાર્થીના બેંક ખાતામાં ₹5606 કરોડ ટ્રાન્સફર કરવાની શરૂઆત કરી દીધી છે। ઘણા બધાને મળી ગયા પણ હશે। હવે અત્યાર સુધી અહીંયા તમે જોઈ શકો છો 85 લાખ જેટલા સિલિન્ડર વિનામૂલ્યે અપાયા છે, જેમાં બુકિંગ કરાયું છે 1.26 કરોડ સિલિન્ડરનું, તેમાંથી 85 લાખ અપાઈ ગયા છે, બાકીનાને આપવાની પ્રોસેસ ચાલુ છે। હવે એક ઇન્ડિયન ઓઇલ કંપનીએ ₹2780 કરોડ ટ્રાન્સફર કર્યા છે। આપને ખબર છે, પહેલા ખાતામાં રૂપિયા જમા થાય છે, ત્યાર પછી લાભાર્થીએ સિલિન્ડર લેવાનું હોય છે, તેના માટે 2780 કરોડ રૂપિયા તેમના લાભાર્થીના ખાતામાં ટ્રાન્સફર કર્યા છે। હવે ખાસ મહત્વના સમાચાર કે 8 સિલિન્ડર કેવી રીતે મળશે, તો અહીંયા તમે જોઈ શકો છો, ગરીબોને જૂન સુધી 5 કિલોના 8 સિલિન્ડર વિનામૂલ્યે આપવામાં આવશે। કિલોના સિલિન્ડર હશે તો 8 મળશે અને 14.2 કિલોના સિલિન્ડર હશે તો 3 ફ્રી મળે છે। અહીંયા તમે નીચે પણ જોઈ શકો છો, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ 3 મહિના માટે લાભાર્થીને નાના સિલિન્ડરનો ઉપયોગ કરી રહ્યા છે, તેમને વિનામૂલ્યે 8 સિલિન્ડર ઉપલબ્ધ રહેશે। અહીંયા તે તમામ જાણકારી આપેલી છે જે મેં તમારા સુધી પહોંચાડી। મિત્રો, ઉપયોગી વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને વિડીયોને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।